હેલો વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું આપના યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. તો આજે હું તમારા માટે લઈને આવી ગઈ છું ધોરણ 11 વિષય ઇંગ્લિશ યુનિટ 3 રીડ 2 વુડમેન સ્પેર ધ ટ્રી ના કોમ્પ્રિહેન્શનની સંપૂર્ણ સમજૂતી, તે પણ આપણી નવી બુક પ્રમાણે. તે પહેલાં તમે જો રીડ 1નો વિડીયો ન જોયો હોય તો તે જરૂરથી જોઈ લેજો અને આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો ચાલો આપણે આ તમામ પ્રશ્નોના ઉત્તરોની સમજૂતી મેળવીએ. તો અહીં આપણા કોમ્પ્રિહેન્શનનું ફર્સ્ટ ક્વેશ્ચન છે, પુટ ટ્રુ ઓર ફોલ્સ. તો અહીં આપણને નીચે કેટલાક સેન્ટેન્સ આપ્યા છે, તે સાચા છે કે ખોટા તે આપણે લખવાનું છે. તો આપણું ફર્સ્ટ સેન્ટેન્સ છે, ધીસ કેક ઇઝ વાઇડર દેન ઇટ્સ હાઇટ. તો તે થશે ફોલ્સ. સેકન્ડ છે, ધ ટ્રી ઇઝ નોન ઓનલી ઇન ધ પોએટ્સ વિલેજ. તે થશે ફોલ્સ. The woodcutter did not listen to the poet's appeal. તો તે થશે false. The roots of the oak tree have gone deep into the soil. True. The woodcutter was invited to cut the oak tree. તો થશે true. તો હવે એના પછીનો ક્વેશ્ચન 2, અરેન્જ ધ સેન્ટેન્સીસ ઇન અ પ્રોપર સિક્વન્સ અકોર્ડિંગ ટુ ધ પોયમ. તો આપણને જે કવિતા આપી છે તેના હિસાબથી આ નીચે જે કેટલાક સેન્ટેન્સ છે તેને અરેન્જ કરવાના છે. તો આપણી સિક્વન્સમાં આપણું જે ફર્સ્ટ સેન્ટેન્સ આપ્યું છે, ધ ટ્રી ઇઝ વેરી હાઈ. તો એ થશે 4th નંબર. ઇટ વોઝ અ વેરી ફેમસ ટ્રી. તો એ થશે 2nd નંબર. એના પછી છે, ઇટ વોઝ પ્લાન્ટેડ બાય ધ પોએટ્સ ગ્રેન્ડફાધર. તો એ થશે 1st નંબર. ધ પોએટ પાસ્ડ હિઝ લાઈફ ઇન હિઝ કંપની ઓફ ધ ટ્રી. તો એ થશે 6th નંબર. ઇટ ઇઝ વેલ નોન ઇન સરાઉન્ડિંગ એરિયાઝ. 3 નંબર. ધ પોએટ વિશ ટુ સિટ અંડર ધ શેડ ઓફ ધ બિગ ઓક. તો એ થશે 5th નંબર. તો આપણે આ પ્રમાણે એને અરેન્જ કરવાનું છે. તો હવે આપણો ક્વેશ્ચન 3 છે, કમ્પ્લીટ ધીસ ટેબલ. તો આ ટેબલને આપણે પૂરું કરીએ. તો આપણને ફર્સ્ટમાં આપ્યું છે ડિસ્ક્રિપ્શન. પોએટ્સ અપીલ ટુ ધ વુડકટર. લાઇન, વુડમેન સ્પેર ધેટ ટ્રી. અને પેરેફ્રેઝ થશે, ડોન્ટ કટ ધ ટ્રી એન્ડ લીવ ઇટ. સેકન્ડ છે ડિસ્ક્રિપ્શન કે પોએટ્સ અપીલ ટુ ધ વુડમેન. લાઇન, they shall harm it not. પેરેફ્રેઝ થશે કે ડોન્ટ હાર્મ ઇટ વિથ યોર એક્સ. એના પછી થર્ડ છે ડિસ્ક્રિપ્શન ઓફ ધ ટ્રી. તો લાઇન થશે દેટ ઓલ્ડ ફેમિલિયર ટ્રી. અને પેરેફ્રેઝ થશે ઇટ વોઝ અ ફેમસ ટ્રી. અને ફોર્થ ડિસ્ક્રિપ્શન છે કે ડિસ્ક્રિપ્શન ઓફ ધ ટ્રીઝ હાઇટ. લાઇન થશે નાઉ ટોવરિંગ ટુ ધ સ્કીઝ. તો એનો પેરેફ્રેઝ થશે ઇટ ઇઝ વેરી ટોલ. તો એના પછીનો આપણો ક્વેશ્ચન 4, આન્સર ધ ફોલોઈંગ ક્વેશ્ચન્સ ઇન 1 or 2 સેન્ટેન્સીસ ઇચ. તો આપણને નીચે કેટલા ક્વેશ્ચન્સ આપ્યા છે તેના ઉત્તર આપણે 1 કે 2 વાક્યોમાં લખવાના છે. તો અહીં આપણને પહેલો પ્રશ્ન આપ્યો છે, વોટ ડઝ ધ પોએટ અપીલ ટુ ધ વુડી મેન. તેનો જવાબ થશે, ધ પોએટ જીપી મોરિસ અપીલ ટુ ધ વુડમેન નોટ ટુ ફેલ ધ ટ્રી. ધ પોએટ ઓન્સ અ લોટ ટુ ધ ટ્રી એન્ડ વોઝ ઇમોશનલી અટેચ ટુ ધ ટ્રી. Therefore, he requests the woodman to spare the tree. Second question છે, what does earthbound ties mean? તેનો જવાબ થશે, every tree has roots and roots are deeply bound into the earth. Therefore, earth-bounded ties means the roots of the tree with which the tree is bounded to the earth. એના પછી થર્ડ ક્વેશ્ચન છે, describe the tree in brief. The oak tree for which the poet appeals to the woodman not to cut was shown by his forefather. It was a very old and huge tree. It was a popular tree whose glory and fame was spread till a long distance and over land and sea. Fourth question છે, which feeling of the poet for the oak tree appealed to you? Mark 3 properties. તો ફર્સ્ટ છે, the tree was planted by the poet's grandfather. It was planted near the house. The poet planted with his sister under the tree. He experienced the tender love of mother under the tree. It was a very huge and well-known tree. તો આપણા જે સેન્ટેન્સ નંબર 4, 3 અને 1 છે તે થશે. તો હવે એના પછી આપણું ક્વેશ્ચન 5 છે, ડુ યુ રિમેમ્બર એની ટ્રી which you like when you were a child? Mention 2 to 3 memories connected with that tree. તો અહીં આપણને કોઈ એવી ટ્રીની યાદગાર વાત ખબર હોય જે તમારા બચપનમાં તમને મળી હોય, તો આપણે એ ટ્રી વિશે
લખવાનું છે અને તેના 2 થી 3 કિસ્સા લખવાના છે. તો એમાં આપણે લખ્યું છે કે યસ, ઇટ વોઝ અ હ્યુજ ટર્મેટન ટ્રી. In my childhood, I did not want to keep confined to my house, especially on summer's noons. So the tree was our shelter. It was our playhouse too. In the shade of it, I played with my friends. We played hide and seek. We climbed on the tree like monkeys. We swung over the branches. We picked off tamarind fruits. They tasted so sour that all our facial experience changed. Many birds had their nest on the tree. Even cows took shelter in the shade. We made group and played quite a few country popular games. For us in our childhood, this tree was much more than a gym, clubhouse, and whatnot. તો તમે આ પ્રમાણે કોઈ તમારી મેમરીને લખી શકો છો. તો અહીં આપણા રીડ 2ના તમામ પ્રશ્ન પૂર્ણ થાય છે. જો આમાં તમને કોઈ ડાઉટ હોય તો એ તમે કોમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવી શકો છો અને આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. થેન્ક યુ.